નમસ્કાર ખેડૂત મિત્રો, હવામાન વિભાગ વરસાદ અને વાવાઝોડાને લગતી માહિતી મેળવવા મિત્રો ચેનલમાં નવા હોવ તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આ વર્ષે હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાની મોટી આગાહી કરવામાં આવી રહેલી છે. 2011 થી 2021 વચ્ચે મે મહિનો આવતા જ અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં ચક્રવાતી તોફાન જોવા મળતા હોય છે. મે મહિનામાં બંગાળની ખાડીમાં સંભવિત વાવાઝોડું ઉત્પન્ન થઈ શકે છે. સ્કાયમેટની આગાહી પ્રમાણે મહિનામાં પહેલા જ અઠવાડિયાની અંદર જ વાવાઝોડું આવી શકે છે. મિત્રો, હાલમાં મળતી માહિતી અનુસાર હવામાન વિભાગ દ્વારા સિસ્ટમ પર મોટરિંગ કરવામાં આવી રહ્યું છે અને જો આ સિસ્ટમ ચક્રવાતીનું રૂપ ધારણ કરશે તો ખૂબ જ ભયંકર હશે અને ભારતમાં પૂર્વ દરિયા કિનારા વિસ્તારોમાં અસર કરશે તેવું જાણવા મળી રહ્યું છે. જો આ તોફાન મજબૂત બનીને ભારત તરફ આગળ વધશે તો પશ્ચિમ બંગાળ, ઓરિસ્સામાં મ્યાનમાર અને બાંગ્લાદેશનો ખતરો ઊભો થશે. મિત્રો, બંગાળની ખાડીમાં આ પ્રકારની મજબૂત સિસ્ટમ સક્રિય થઈ છે અને જો આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવી સંભાવના હાલમાં ગ્લોબલ મોડેલના આધારે જણાઈ રહી છે. આ સિસ્ટમથી ગુજરાતને નોંધપાત્ર અસર થશે તેવું જાણવામાં આવી રહ્યું છે, પરંતુ એ લાંબા ગાળાનું અનુમાન હોવાની સચોટ અંદાજમાં રૂપમાં લેવું ન જોઈએ. આવનારા સમયમાં ચક્રવાતનું ચિત્ર વધુ સ્પષ્ટ થશે ત્યારે ફરી એક વખત તમને જણાવવાની અમે કોશિશ કરીશું. મિત્રો, ઉત્તર પ્રદેશ, હરિયાણા, હિમાચલ, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, તેલંગાણા, સિક્કમ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મિઝોરમ, ઉત્તર પૂર્વના ઘણા રાજ્યોમાં વરસાદની સંભાવનાઓ પણ રહેલી છે. તો મિત્રો, આજની આ એક સૌથી મોટી અપડેટ. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો એક વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.